જવા નીકળ્યા હે। વરસાદી માહોલ છે। આ રેનકોટે ઠપકારી દીધો હે। ઉભા રહ્યા હતા જરાક જોઈ રસ્તાનું વ્યૂ લઈ। હાલો નીકળીએ દ્વારકા। ચા પાણી પીતા, ચા નાસ્તો કર્યો। આ બે પહેલા ચર્ચા કરે રખડું ભાઈ, રખડું વ્લોગ ધીમથી વાદે। વરસાદમાં જો હાલો આવી ગયા દ્વારકા। આથી મસ્ત છે એક આ બાજુ। પોરબંદર ઓડેદર આ બાજુ, આ બાજુ ઓખા ને આ પૂનમબેન માંડળ। જય માતાજી, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ। તો મિત્રો આપણે જુઓ જગત મંદિરના દર્શન કરવા આવી ગયા। હાલો તજા હમણે આપણે ચડશે ને ઉતરશે ને ચડશે એને આપણે દર્શન કરીશું। અત્યારે જુઓ ગોમતી ઘાટ। હાલ ગોમતી ઘાટમાં સ્નાન કરીએ, પછી જગત મંદિરના દર્શન કરીએ। જય દ્વારકા। આ જુઓ મોજા, આ ગોમતી ઘાટ છે। આગળ જુઓ મોજા ઉછળે આવે। વરસાદ ચાલુ છે, એમાં બહુ રિઝલ્ટ નથી આવતું, બાકી મોજા તો જોર જોરથી ઉછળે। હાલો આગળ જઈને તમને થોડુંક વધારે આનાથી સારું બતાવવાની કોશિશ કરશું। દરિયો થયો છે ગાંડો, જુઓ પપ્પાને પીડ્યો લો મોજા એક જ સામે છે દીવાદાની। ચાલો થોડુંક બેક કેમેરાથી ઝૂમિંગ કરીને લઈએ। અહીંયા તો ઊભા ઊભા ચક્કર આવે, જુઓ। વાહ ભાઈ વાહ, જય દરિયાદેવ। આવ નજીક આવી જાય છે।
સુદામા પુલ, સુદામા સેતુ જો કોઈને અંદર જવા દેતા નથી, બંધ હાલતમાં છે, એટલે બંધ કરી દીધો છે. જ્યારે મોરબી પુલ તૂટ્યો ને ત્યારથી